Shrenik Maharaja. So you know everything about Shrenik Maharaja. First he was a non-Jain, then નરક બાંધે છે અને પછી અનાથી મુનિ મળે છે, તેથી સમ્યક દર્શન થાય છે. પછી ભગવાન મહાવીર મળે છે, શાયિક સંકિત થાય છે, તીર્થંકર નામ કર્મ બાંધે છે, and you know everything. And you know how he ended his life also. લાઈક એમનો સન કોણિક, આ બધા બહુ છોકરો જોઈએ ને છોકરી જોઈએ જ કયા કરે જ ને. હા, એમનો છોકરો અને એમનો છોકરો, એનું નામ કોણિક, અને અજાતશત્રુ તો એનું પાછળથી આપેલું નામ છે, પણ નામ એનું કોણિક હતું. બાય કઈ રાણી? બહુ બધી રાણી હતી શ્રેનિકની. ચેલના રાણી, there was ચેલના રાણી, there was નંદા રાણી, there was ધારીની એન્ડ એક્સેટ્રા છે પાછું એવી રીતે. સો કેટલા વખતે લાઈક એવરીબડી વોઝ વેઇટિંગ ફોર ધ બર્થ ઓફ ધ સન અને સેલિબ્રેટિવ મૂડમાં એન્ડ એવરીથિંગ. અને શ્રેનિકને એટલો રાગ કે આમ તો પ્રોફેસી થયેલી જ્યારે કોનિક વોઝ બોર્ન કે હી વિલ બી ધ રીઝન ઓફ ધ ડેથ ઓફ હિઝ ફાધર. તો ચેલના રાણીએ એને કચરામાં ફેંકી દીધેલું, કોણિકને કચરામાં, to get rid of, because she loved her husband more than her son also. કે ફેંકી દો એને, પણ આઈ ડોન્ટ વોન્ટ હિમ ટુ બી ધ રીઝન ઓફ માય હસબન્ડ્સ ડેથ. પણ એનો રાગ એટલો તો સૈનિક જઈને ઉપાડી લાવ્યા કે ના ના, આપણે એવા સંસ્કાર આપશું અને નહીં થાય. એક વખત એના આંગળીમાં રસ્સી થયેલી. રસ્સી મીન્સ પસ. એન્ડ યુ નો પસ હોય ત્યારે કેવી ગંદી લાગે આંગળી, અને કેવું બધું જળતું હોય. અને કોનિક વોઝ ક્રાઇંગ, તો સૈનિકને એટલો રાગ એની આંગળી લઈ અને પોતાના મોઢામાં નાખીને ચૂસી લીધું. હેન્કરચીફથી લૂછવા જેટલું બી નહીં, એટલું બી પેન એક્સટેન્ડ ના થવું જોઈએ એનું. આટલો રાગ. સંસાર છે ને. Don't think because of your rag the સંસારનું સ્વરૂપ will change. It will remain the same because ભગવાને કેવલ નામમાં જોઈને કીધું છે કે સંસારનું સ્વરૂપ કેવું છે. And then the whole life and all, I don't want to go into the details. અને પછી કોનિકે જ સૈનિકને જેલમાં પૂરી દીધો રાજ્યની લાલચ માટે. He wanted to become the king. And same thing Aurangzeb also felt. So even he put Shah Jahan in prison. And I visited that jail, Bimbisar jail. So in the Buddhist text, his name is Shrenik Maharajaનું નામ બિંબિસાર છે. In the Buddhist text. And in the Jain text, he is called Shrenik. અને એટલું જ નહીં કે he should not even remain powerful in the prison. એટલે દરરોજ 100 કોડા મારવાના એને. કોડા, whip him. અને પછી થોડા દિવસે ઇન્સ્પેક્ટ કરવા જાય. તો એક વખત ઇન્સ્પેક્ટ કરવા ગયો ટુ સી કે હી ઇઝ લાઈક ટોટલી બ્રોકન ઓર યેટ પાવરફુલ, દેન હી કેન કમ બેક, નો. એન્ડ હી સીઝ હિઝ ફાધર એકદમ શાંત, સ્માઇલિંગ. મારા ગુરુએ તો, મારા ભગવાન મહાવીર સ્વામી મને સંસારનું સ્વરૂપ ક્યારનું બતાવી દીધેલું. તે તો ખાલી પ્રેક્ટિકલ કર્યું. દુઃખ એટલી જ વાતનું છે કે આજે બરાબર ભાન પડે છે, પણ જ્યારે ભગવાન બોલ્યા ત્યારે ભાન ન પડ્યું. ત્યારે એમ થયું કે એમને એમ કહેતા હશે સૌ સ્વાર્થના સગા છે ને બધું બરાબર, પણ મારો છોકરો એવો નથી, મારો છોકરો આવો, આમ જ સત્ય છે. તને નથી દેખાતું બિકોઝ તું રાગમાં છે, એટલે તને એમાં અટેચમેન્ટ થાય છે. જો ચેતન કરતું નથી થતા તો કર્મ. જો ચેતન અટેચમેન્ટ કરે નહીં તો એને થાય નહીં અટેચમેન્ટ. જો ચેતન નોન અટેચ રહે તો એને કર્મ કેમ થાય? બધું જ આ પહેલી લાઈનમાં આવી ગયું. So I have lots and lots of stories to tell about Shrenik Maharaja. And the end was long thing, but finally Konik regrets what he did with his father. અને એમ થયું કે ના, મારે એમને હવે છોડી દેવા છે.
એમને મુક્ત કરવા છે અને ચેન્સમાં બાંધી લીધેલા. તો કે હું ઓર્ડર નથી આપતો, હું જ જઈને એ બધી ચેન્સ તોડું અને એમને મુક્ત કરું. એટલે હથોડો લઈને જાય છે જેલમાં, પ્રિઝનમાં. અને શ્રેનિક ફીલ્સ કે નાવ હી વોન્ટ્સ ટુ કમ એન્ડ કિલ મી. તો એમ કે અરે મારા દીકરાને પિતાની હત્યાનું પાપ લાગે, એના કરતાં લેટ મી એન્ડ માય લાઈફ. તો હીરો ચૂસી લે છે અને ત્યાંથી મરી અને ફર્સ્ટ નરકમાં. ફર્સ્ટ નરક. ઇટ મસ્ટ બી ધ સેવન્થ સ્યુસાઇડ મે બી. સો ઇઝ ઇન. તો કેવું આખું ચક્કર છે. ભગવાન મહાવીર મળે, નેક્સ્ટ ભાવમાં પહેલી નરક મળે, નરકમાંથી નીકળીને પ્રથમ તીર્થંકર ઓફ ધ નેક્સ્ટ 24 બને. કર્મની સ્થિતિ તો જુઓ કેવી છે, કેવી છે. એક ભાવમાં રાજમહેલમાં, બીજા ભાવમાં હજારો વર્ષ છે, મોર દેન ઓર નિયરલી 85,000 યર્સ એમ સમજો. એટલા વર્ષ કોન્સ્ટન્ટ દુઃખ, કોન્સ્ટન્ટ. અને જેવા બહાર નીકળે તેવા મુક્ત બી અને તિન્નાનમ તાર્યાનમ. He will be the reason for others' liberation and emancipation. કેવી કર્મની સ્થિતિ છે. એટલે કોઈ બી જીવને ડોન્ટ હેટ. Whatever he does, whatever is the intensity or type. Why? You never know, he may be in Siddhalok before you. We sing this in Namuthunam, though we don't like it. છેલ્લી 3 લાઈન બોલ નમુથુનમ. નમુથુનમ કોણ બોલતું હોય? તું બોલતું હોય છેલ્લે જ. આફ્ટર ધ હોલ શિવ મૈલ મરુવા મનંત મખયમ વાબા પુનરાવૃત્તિ સિદ્ધિ ગઈ નામ થાણમ સંપત્તાણમ નમો જ્ઞાનમ જે ભયાણમ જે નમો જ્ઞાનમ જે ભયાણમ જે સિદ્ધા જે અય્યા સિદ્ધા મીનિંગ જે ઓલરેડી મોક્ષે ગયા છે. જે ભવિસંતિ ના ગઈ કાલે, જે ભવિસંતિ ભવિષ્યમાં અનાગય કાલે. આ આપણે ફાવતું નથી. આપણે પ્રોબ્લેમ છે જે લોકો બધા મોક્ષે ગયા એની સાથે કંઈ પ્રોબ્લેમ છે નહીં. જે જઈ રહ્યા છે એની સાથે બી પ્રોબ્લેમ નથી. આ જવાનો આને નમસ્કાર કરું, હમણા મૌલિકને, હમણાં મૌલિકને નમસ્કાર કરું કે આ ભવિષ્યમાં સિદ્ધ થવાનો. એકચ્યુઅલી ઇન ધીસ લાઈન નો તમે બધા જ ભવિ જીવને પ્રણામ કરી રહ્યા છો જે ભવિષ્યમાં સિદ્ધ જવાના. આઈ કાન્ટ હું બધાને પગે લાગી શકું એક્સેપ્ટ ધીસ. એટલે એક્ઝામ્પલ છે. એક્સેપ્ટ ધીસ ફેલો ઇઝ ધ વર્સ્ટ ફેલો ઓન ધીસ યુનિવર્સ. હી કેન નોટ ગો. પણ તમે તો પ્રણામ કરી દીધા એને કે જે ભવિષ્યમાં મોક્ષે જશે એ બધાને હું વંદન કરવા લાગ્યો. સૌએ દિવ્યેન વંદામે. હું બધાને વંદન કરું છું. સી જૈન ધર્મ એ જો ડોન્ટ સી ધ વર્તમાન, સી ધ પોસિબિલિટી, સી હિઝ કેપેસિટી ટુ બી લિબરેટેડ એન્ડ આ વંદન કરો. ડોન્ટ સી ઓનલી ધ લિબરેટેડ સ્ટેટ, see the capacity of liberation and wonder. હવે કાલે નમુથનમ કરતા યાદ કરજો કે જેને ગઈકાલે યુ આર હેટિંગ એ બધાને આજે તમે વંદન કરો છો. બિકોઝ આજે નહીં તો કાલે, કાલે નહીં તો 50 ભવે એ મોક્ષ એ અના ગઈ કાલે કેવો જૈન. એટલે જૈન જે સાચો જૈન હોય ને મને લાગે એનો ક્રોધ બી હોય, એંગર, એ નમુથુનમથી નમુથુનમ સુધી ટકી શકે, નોટ મોર. રાઈટ ઓર રોંગ? ધ નેક્સ્ટ ડે વેન યુ ડુ નમુથુનમ એન્ડ યુ સે કે હું એ બધા જે ભવિષ્યમાં મોક્ષે જવાના એને નમસ્કાર કરું, ત્યારે થાય કે અરે આમ એના ઉપર ગુસ્સો આવે જ ને આમ એને નમસ્કાર કરું છું. આમ ગુસ્સો આવે છે અને આમ નમસ્કાર કરું છું. કેવા અદ્ભુત સૂત્ર છે, કેવા અદ્ભુત.